हेलो मित्रों, फरी एक बार स्वागत है तमारू मारी यूट्यूब चैनल में। आजना विडियो में हूँ मित्रों तमने आवुं स्टेटस बनावता शीखवाड़ीश। आवुं स्टेटस बनाववा माटे मित्रों तमारे तमारा मोबाइल नी अंदर अलाइट मोशन एप्लिकेशन की जरूर पड़े। ते एप्लिकेशन तमारी पासे नथी तो ते तमे अमारी टेलिग्राम चैनल मांथी डाउनलॉड करी शकशो। टेलिग्राम चैनल नी लिंक तमने विडियो नी नीचे डिस्क्रिप्शन में आपेली छे, त्यांथी तमे तेने जॉइन करी शको छो। अने एप्लिकेशन नी लिंक पण तमने विडियो नी नीचे आपेली छे, त्यांथी पण तमे सीधा डाउनलॉड करी शको छो। एप्लिकेशन डाउनलॉड करीने तमारे तमारा मोबाइल नी अंदर ओपन करी लेवानी छे। अलाइट मोशन एप्लिकेशन ने ओपन करी लेवानी छे। ओपन थई जाय त्यारबाद तमारे प्लस आइकन पर क्लिक करीने अहीं पेन्सिल आइकन पर क्लिक करवानुं छे ने आ प्रमाणे 816 अने 816 लखीने बैकग्राउंड ने ब्लेक सिलेक्ट करी देवानुं छे अने फ्रेम रेट सेट करीने क्रिएट प्रोजेक्ट पर क्लिक करी देवानुं छे। त्यारबाद तमे जे फोटो पर स्टेटस बनाववा मांगो छो ते इमेज एंड विडियो मांथी तमारे ते फोटो अहीं एड करी देवानो छे। फोटो एड थई जाय त्यारबाद तमारे प्लस आइकन पर देवानुं छे। ऑडियो में जईने जे सॉन्ग पर तमे स्टेटस बनाववा मांगो छो ते सॉन्ग અહીંથી એડ કરી દેવાનું છે। વ્યૂ ઓલ માં દેશો તો અહીં પણ તમને બધા સોંગ દેખાશે જેટલા તમારા મોબાઈલમાં હશે તે અહીંથી તમારે એડ કરી દેવાના છે। સોંગ એડ થઈ જાય ત્યારબાદ તમારે સોંગમાં લાસ્ટમાં જઈને ફોટોને આ પ્રમાણે લાસ્ટ સુધી ખેંચી લેવાનું છે। ત્યારબાદ તમારે શરૂઆતમાં આવી જવાનું છે અને તમારું લિરિક્સ એટલે કે સોંગમાં પહેલી લાઈન ક્યાંથી શરૂ થાય છે તે સાંભળવાનું છે। આપણે પહેલી લાઈન અહીંથી શરૂ થાય છે એટલે આપણે ત્યાં સુધી આવશું। ત્યારબાદ પ્લસ આઇકન પર ક્લિક કરીને ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે અને તમારી પહેલી જે લાઈન હોય કે પહેલો જે વર્ડ હોય તે અહીં તમારે લખી લેવાનો છે। ત્યારબાદ ઉપર અહીં ફોન્ટ પર ક્લિક કરવાનું છે। ત્યારબાદ વ્યૂ ઓલ ફોન્ટ પર ક્લિક કરવાનું છે અને આ ફોન્ટ તમારી પાસે જો નથી તો તેને ડાઉનલોડ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકશો। અને આ એપ્લિકેશનની અંદર કઈ રીતે તે ફોન્ટનો યુઝ કરવો તેનો વિડીયો તમને નીચે આપેલો છે, તે પણ તમે તેને જોઈને શીખી શકશો। ત્યારબાદ અહીંથી ફોન્ટને સેન્ટર કરી દેવાના છે અને અહીં કલર પર ક્લિક કરીને તેના કલરને આપણે વ્હાઇટ કલર કરી દેવાનો છે। આટલું થઈ જાય બેક આવી જવાનું છે અને મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈને આ પ્રમાણે ફોન્ટને નીચે રાખી દેવાના છે અને અહીં સાઇઝ પર ક્લિક કરીને તેની સાઇઝ આ પ્રમાણે સહેજ મોટી કરી લેવાની છે। ત્યારબાદ બેક આવી જવાનું છે। હવે આપણે શેડો એડ કરવાનો છે એટલે શરૂઆતમાં જતું રહેવાનું છે। સોંગની પ્લસ આઇકન પર ક્લિક કરવાનું છે અને અહીં સ્ક્વેર પર ક્લિક કરીને જમણી બાજુ 3 ડોટ છે તેના પર ક્લિક કરીને ફિલ સ્ક્રીન પર ક્લિક કરી દેવાનું છે। ત્યારબાદ કલર પર ક્લિક કરવાનું છે અને અહીં ગ્રેડિયન્ટ છે તેના પર ક્લિક કરીને જે બ્લેક કલર છે તેને આ પ્રમાણે નીચે અને વ્હાઇટ કલરને આ પ્રમાણે ઉપર કરી દેવાનું છે અને બ્લેકને આ પ્રમાણે નીચે। ત્યારબાદ વ્હાઇટ કલર અહીં છે તેના પર ક્લિક કરવાનું છે। ત્યારબાદ આ બ્રશ ચેખું છે તેની નીચે ક્લિક કરવાનું છે અને અહીંથી આને 0 કરી દેવાનું છે। ત્યારબાદ બેક આવી જવાનું છે અને જે તમે ટેક્સ્ટ એડ કર્યું છે તેને આ પ્રમાણે ક્લિક કરવાનું છે અને ઉપર ખેંચી લેવાનું છે એટલે ઉપર આવી જશે। ત્યારબાદ સોંગની લાસ્ટમાં જતું રહેવાનું છે। બ્લેક કલરનો જે શેડો એડ કર્યો તેના પર ક્લિક કરીને આ બટનની તેને લાસ્ટ સુધી ખેંચી લેવાનું છે એટલે આખા સોંગમાં આવી જશે। હવે આપણે ઇમોજી એડ કરવાનું છે જે તમે જોયું તેના માટે ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે। ત્યારબાદ આ લેયર બટન પર ક્લિક કરવાનું છે અને ડુપ્લિકેટ લેયર પર ક્લિક કરી દેવાનું છે। ત્યારબાદ અહીંથી આપણે જે ડુપ્લિકેટ કર્યું તેના પર દઈને એડિટ ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે અને તમે જે ઇમોજી રાખવા માંગો છો તે અહીંથી એડ કરી દેવાનું છે। એટલું થઈ જાય ત્યારબાદ તમારે અહીં કલર પર ક્લિક કરવાનું છે અને ફરીના બ્રશ પર ક્લિક કરવાનું છે અને તેને 0 કરી દેવાનો છે અને ફોન્ટની અંદર તમારે અહીંથી આ નોટો ફોન્ટ સિલેક્ટ કરી લેવાના છે। તેની લિંક પણ તમને વિડીયોની નીચે મળી જશે, ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકશો એટલે તે એપલ જેખા થઈ જશે ફોન્ટ। ત્યારબાદ તેને આ પ્રમાણે નાના કરી દેવાના છે। ત્યારબાદ બેક આવી જવાનું છે। મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દઈને તેની સાઇઝ તમારે નાની મોટી જે કરવી હોય તે તમારી રીતે એડજસ્ટ કરી લેવાની છે। ત્યારબાદ લિરિક્સની વચ્ચોવચ્ચ આવી જવાનું છે। ઇમોજી પર ક્લિક કરવાનું છે, જે આપણે દિલ એડ કર્યું તેના પર મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દેવાનું છે। ત્યાં એક આ બટનની મદદથી એક કી દેવાની છે, એક કી થોડેક આગળ દેવાની છે અને એક કી પછી દેવાની છે। ત્યારબાદ જે પહેલી કી આપી તેના પર ક્લિક કરી રાખવાનું છે અને પહેલે સુધી ખેંચી લેવાનું છે અને જે છેલ્લી કી આપી તેને ક્લિક કરીને લાસ્ટ સુધી ખેંચી લેવાનું છે। ત્યારબાદ જે વચ્ચે કી આપી છે આપણે તેના પર જવાનું છે અને તેને આ પ્રમાણે અહીં ઉપર રાખી દેવાના છે આ પ્રમાણે। ત્યારબાદ આ બંને કીની વચ્ચે આવવાનું છે
પહેલી 2 છે, ત્યારબાદ તેના કર્વ બટન પર ક્લિક કરવાનું છે અને આ પ્રમાણે સેટિંગ કરી દેવાનું છે તેનું. ત્યારબાદ આ 3 ડોટ પર ક્લિક કરવાનું છે અને કોપી કર્વ કરી લેવાનું છે. ત્યારબાદ છેલ્લા જે 2 કી છે તેના પર આવવાનું છે વચ્ચે. ફરી આ 3 ડોટ પર ક્લિક કરવાનું છે અને અહીંથી પેસ્ટ કર્વ કરી દેવાનું છે અને આ બટનની મદદથી તેને ઉલટું કરી લેવાનું છે. એટલે આપણું કર્વ કંઈક આ પ્રમાણે દેખાશે. આટલું થઈ જાય ત્યારબાદ તમારે તે ટેક્સ્ટ પર એટલે કે જે તમે ઇમોજી એડ કર્યો તેના પર જવાનું છે. ત્યારબાદ મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દેવાનું છે અને અહીં રોટેશન બટન છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એક કી શરૂઆતમાં દેવાની છે આપણે, જ્યાં ઇમોજી શરૂ થાય છે ત્યાં, અને એક કી ઇમોજી છે તેની લાસ્ટમાં દેવાની છે. લાસ્ટમાં જે કી આપી તેનું રોટેશન તમારે +90 ડિગ્રી કરી દેવાનું છે અને પહેલી જે કી આપી છે આપણે પહેલી જે કી આપી તેનું રોટેશન -90 ડિગ્રી કરી દેવાનું છે આ પ્રમાણે. ત્યારબાદ બેક આવી જવાનું છે. આટલું થઈ જાય ત્યારબાદ તમારે ઇમોજી પર ક્લિક કરવાનું છે અને ડુપ્લિકેટ લેયર કરી લેવાનું છે તેનું. ત્યારબાદ જે ઇમોજી એડ કર્યો છે આપણે ડુપ્લિકેટ તેના પર ક્લિક કરવાનું છે, મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દેવાનું છે. ત્યારબાદ વચ્ચે જે કી આપી છે તેના પર જઈને આપણે તેને આ પ્રમાણે નીચે કરી દેવાનું છે, એકદમ તેની સામેની સાઈડ જે આપણે પહેલાં રાખ્યું હતું તેની. ત્યારબાદ તેના રોટેશન પર જવાનું છે. રોટેશનને આપણે પહેલી જે કી છે ત્યાં 90 માઇનસ છે તેને +90 કરી દેવાના છે અને જે +90 છે છેલ્લે તેને -90 કરી દેવાના છે. બંનેમાં અલગ અલગ કરી દેવાનું છે ટૂંકમાં. એટલે આ પ્રમાણે કંઈક આપણા ટેક્સ આવશે. હવે આપણે ટેક્સ્ટ પર ઇફેક્ટ દેવાનું છે એટલે ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, જે તમારા સોંગનું લિરિક્સ છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દેવાનું છે. ત્યારબાદ સાઇઝ બટન છે તેના પર ક્લિક કરવાનું છે. એક કી ટેક્સ્ટ આપણું જ્યાં શરૂ થાય છે ત્યાં દેવાની છે, એક કી લાસ્ટમાં દેવાની છે અને એક કી આપણે જ્યાં ઇમોજીનું સેન્ટર છે આ વચ્ચે જે તમને કી દેખાય છે દિલમાં ત્યાં જવાનું છે. ત્યારબાદ ટેક્સ્ટ સિલેક્ટ કરીને આ સાઇઝ બટન પર ક્લિક દઈ ત્યાં ફરી એક કી એડ કરી દેવાની છે. ત્યારબાદ જે પહેલી કી આપી છે તેની સાઇઝ આપણે આ પ્રમાણે નાની કરી લેવાની છે, આ પ્રમાણે નાની કરી લેવાની જેમ બતાવીની તે પ્રમાણે. ત્યારબાદ બીજી જે કી આપી છે લાસ્ટમાં, બીજી નહીં ને ત્રીજી કી, તેની સાઇઝ પણ આ પ્રમાણે નાની કરી લેવાની છે સાવ. એટલું થઈ જાય ત્યારબાદ તમારે પહેલી 2 કીની વચ્ચે આવવાનું છે અને અહીંથી કર્વ બટન પર ક્લિક કરવાનું છે અને જે આપણે જે કોપી કર્યું તેને પેસ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ લાસ્ટ 2માં જવાનું છે, છેલ્લી 2 કીમાં ફરી તેને પેસ્ટ કરી દેવાનું છે અને આ બટનની મદદથી તેને ઉલટું કરી લેવાનું છે. એટલે આપણું ટેક્સ્ટ કંઈક આ પ્રમાણે દેખાશે મિત્રો. સ્ટેટસ એટલું થઈ જાય ત્યારબાદ તમારે આંખની બાજુમાં દબી રાખજો એટલે આ પ્રમાણે લેયર તમારા સિલેક્ટ થઈ જશે. ત્યારબાદ આપણે પહેલાં 3 લેયરને જે ટેક્સ્ટના છે તેને સિલેક્ટ કરીને લેયર બટન પર ક્લિક કરી કોપી 3 લેયર કરી લેવાનું છે. ત્યારબાદ તમારા સોંગની જે બીજી લાઈન છે ત્યાં તમારે જતું રહેવાનું છે અને લેયર બટન પર ક્લિક કરીને પેસ્ટ લેયર કરી દેવાના છે. એટલું થઈ જાય ત્યારબાદ તમારે બીજી લાઈન તમારા સોંગની એડ કરી દેવાની છે. અહીંથી બીજી લાઈન એડ થઈ જાય ત્યારબાદ ઇમોજી હોય છે તમારા તેને અહીં એડ કરી દેવાના છે. બીજી લાઈનના જે ઇમોજી હોય તેને અહીંથી એડ કરી દેવાના છે. એટલું થઈ જાય ત્યારબાદ તમારે ટેક્સ્ટની માથે જે ઇમોજી છે તેને સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દેવાનું છે અને વચ્ચે જે કી આપી છે તેના પર જવાનું છે અને તેની સાઇઝ જે આપણે ડાબી બાજુ ઉપર છે તેને આ પ્રમાણે જમણી બાજુ ઉપર લઈ લેવાના છે. ત્યારબાદ બેક આવી જવાનું છે. હવે જે ઉપરનું ઇમોજી છે તેના પર જવાનું છે, તેમાં પણ સેમ જ પ્રોસેસ કરવાની છે. મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈને તેની જે ડાબી બાજુ છે તેને આ પ્રમાણે જમણી બાજુ નીચે લઈ લેવાના છે. એટલે આ ટેક્સ્ટ કંઈક આ પ્રમાણે દેખાશે. હવે આપણું સ્ટેટસ મિત્રો, હવે તમારે ફરી આ પહેલાં 3 લેયરને કોપી કરવાના છે. ત્યારબાદ ત્રીજી જે સોંગની લાઈન હોય આપણે ત્યાં જવાનું છે, તેને અહીંથી પેસ્ટ કરી દેવાના છે. હવે ત્રીજી લાઈન આપણી જો આટલી જ છે
અહીં સોંગ પૂરું થઈ જતું હોય તો તમારે 3 લાઇન પર ક્લિક કરવાનું છે, ઘડિયાળ પર ક્લિક કરવાનું છે. આ બટનની મદદથી તેને ટૂંકું કરી લેવાનું છે. ત્યારબાદ બેક આવી જવાનું છે. ત્રણેયમાં સેમ જ પ્રોસેસ કરવાની છે. ત્યારબાદ તમારે અહીં તમારું ટેક્સ્ટ એડ કરી દેવાનું છે. જ્યાં હોય તે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણું સ્ટેટસ કંઈક આ પ્રમાણે દેખાશે. એટલું થઈ જાય ત્યારબાદ તમારે તમારી ચેનલનો લોગોને એડ કરી દેવાનો છે. ફોટો પર ક્લિક કરવાનું છે. ફોટોની શરૂઆતમાં આવી જવાનું છે. મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દઈ એક કી બટન પર દઈ કી દેવાની છે અને તેને આ પ્રમાણે જમણી બાજુ છે ખેંચી લેવાનો છે અને ફોટોની લાસ્ટમાં જતું રહેવાનું છે. ત્યાં એક કી દઈને તેને સહેજ આ પ્રમાણે જમણી બાજુ કરી લેવાનું છે. એટલે આપણું સ્ટેટસ મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે સાવ. એટલું થઈ જાય ત્યારબાદ તમારે અહીં જમણી બાજુ ઉપર એક્સપોર્ટ બટન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. અહીં વિડીયો પર ક્લિક કરવાનું છે અને અહીંથી તેની MBPS તમારે 3 કરી દેવાની છે. 3. ત્યારબાદ એક્સપોર્ટ કરી દેવાના છે વિડીયોને. વિડીયો એક્સપોર્ટ થઈ જાય ત્યારબાદ તમને અહીં નીચે ગેલેરીમાં સેવ બટન તેવો ઓપ્શન દેખાશે. તેના પર જઈને તમારે વિડીયો સેવ કરી લેવાનો છે. એટલે તમારી ગેલેરીમાં વિડીયો સેવ થઈ જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને આવા જ ગુજરાતીમાં સ્ટેટસ બનાવતા આ ચેનલમાં જોવા મળી જશે. વિડીયો એક્સપોર્ટ થઈ જાય એટલે સેવ બટન પર ક્લિક કરશો એટલે વિડીયો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. આપણું સ્ટેટસ કંઈક આ પ્રમાણે દેખાશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં લગી જય હિન્દ, જય ગુજરાત.